વાક્ય, નકાર વાક્ય, પ્રશ્ન વાક્ય, ચાલુ વર્તમાન કાળ, હકાર નકાર, પ્રશ્ન વાક્યનું પેસિવ જોયું. હવે આ લેક્ચરમાં આપણે જોઈશું ચાલુ ભૂતકાળનું પેસિવ. મિત્રો ચાલુ ભૂતકાળ એટલે કે વોઝ કે વેર પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ. ક્રિયાપદ ઉપરથી તમને કાળનો ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ, Ravi was throwing a ball. Was throwing ચાલુ ભૂતકાળ છે. પેસિવમાં ફેરવશું. હવે કર્તા અને કર્મના સ્થાનમાં આપણને ખ્યાલ છે a ball was being thrown by Ravi. નકાર વાક્ય, એક્ટિવ વોઇસ, કર્તા વોઝ કે વેર, નોટ આઈએનજી ક્રિયાપદ, કર્મ. પેસિવ વોઇસમાં ફેરવશું. કર્મ કર્તાના સ્થાને, was એ વેર પ્લસ નોટ પ્લસ being પ્લસ V3 by પ્લસ કર્તા કર્મ તરીકે. આ નકાર વાક્ય રચના થઈ. ચાલુ ભૂતકાળમાં નકાર વાક્ય કર્તા પ્લસ was કે વેર પ્લસ નોટ પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ અને કર્મ. પેસિવમાં ફેરવીએ એટલે કર્મ કર્તાના સ્થાને, was કે વેર પ્લસ નોટ પ્લસ being પ્લસ V3 પ્લસ by અને કર્તા કર્મ તરીકે. ફોર એક્ઝામ્પલ, I was not reading a novel. A novel was not being read. No V3 READ જ રહેશે. Not being read by me. Was plus not plus being plus read no V3 read. પ્રશ્ન વાક્ય. પ્રશ્ન વાક્યમાં વાક્યની શરૂઆતમાં was કે were પ્લસ કર્તા પ્લસ આઈએનજી ક્રિયાપદ કર્મ ક્વેશ્ચન માર્ક. ચાલુ ભૂતકાળની પ્રશ્નાર્થ વાક્ય રચનામાં વાક્યની શરૂઆતમાં was કે were કર્તા આઈએનજી વાળું ક્રિયાપદ કર્મ અને ક્વેશ્ચન માર્ક. પેસિવમાં ફેરવશું એટલે was કે were પ્લસ કર્મ કર્તા તરીકે પ્લસ being પ્લસ V3 પ્લસ by પ્લસ કર્તા કર્મ તરીકે ક્વેશ્ચન માર્ક. ફોર એક્ઝામ્પલ, were you reading a storybook? Question mark. પેસિવમાં was a storybook being read by you? Question mark. આ કર્તાને ધ્યાને રાખીને આપણે અહીંયા was કે were મૂકીએ છીએ. you છે એટલે were, પણ અહીંયા હવે આપણો કર્તા છે
એ સ્ટોરી છે તો એ સ્ટોરીને ધ્યાનમાં રાખી અને આપણે અહીંયા વોઝ કે વેર મૂકવાનું છે. એ સ્ટોરી છે એટલે વોઝ એ સ્ટોરી બુક being read by you. તો મિત્રો આ ચાલુ ભૂતકાળનું પેસિવ કર્તા પ્લસ વોઝ કે વેર પ્લસ ing વાળું ક્રિયાપદ પેસિવમાં ફેરવશું એટલે કર્તા અને કર્મના સ્થાનમાં ફેરફાર કર્યા. વોઝ કે વેર પ્લસ being પ્લસ v3 પ્લસ by પ્લસ કર્તા કર્મ તરીકે. નકાર વાક્યમાં કર્તા પ્લસ વોઝ કે વેર પ્લસ નોટ પ્લસ ing વાળું ક્રિયાપદ પ્લસ કર્મ પેસિવમાં ફેરવશું એટલે કર્તા અને કર્મના સ્થાનમાં ફેરફાર કર્યા પછી વોઝ કે વેર નોટ being પ્લસ v3 પ્લસ by અને પ્રશ્ન વાક્યમાં વોઝ કે વેર પ્લસ કર્તા ing વાળું ક્રિયાપદ કર્મ અને ક્વેશ્ચન માર્ક પેસિવમાં ફેરવશું એટલે વોઝ કે વેર પ્લસ કર્મ કર્તા તરીકે being પ્લસ v3 by કર્તા કર્મ તરીકે અને ક્વેશ્ચન માર્ક. તો આ થઈ ચાલુ ભૂતકાળની હકાર નકાર અને પ્રશ્ન વાક્ય. તમને 10મા ધોરણના લેવલ પ્રમાણે સાદા વર્તમાન કાળનું, સાદા ભૂતકાળનું, ચાલુ વર્તમાન કાળનું, ચાલુ ભૂતકાળનું, પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળનું પેસિવ પૂછાય છે. આ ઉપરાંત સહાયકારક ક્રિયાપદ, હકાર નકાર અને પ્રશ્ન વાક્ય પણ પૂછાય છે. તો બધા કાળનું પેસિવ તમે જોયું. સાદો વર્તમાન કાળ હોય તો પેસિવમાં ફેરવતી વખતે m is kr પ્લસ v3 મૂકીએ. સાદો ભૂતકાળ હોય તો વોઝ કે વેર પ્લસ v3 મૂકીએ. સહાયકારક ક્રિયાપદનું પેસિવ કરતી વખતે સહાયકારક ક્રિયાપદ પ્લસ b પ્લસ v3 મૂકવાનું છે. આ ઉપરાંત પૂર્ણ વર્તમાન કાળ હોય તો હેવ કે હેઝ પ્લસ બીન v3 મૂકીએ. પૂર્ણ ભૂતકાળ હોય તો હેડ પ્લસ બીન પ્લસ v3 મૂકવાનું છે. ચાલુ વર્તમાન કાળ હોય તો m is kr પ્લસ being પ્લસ v3 અને ચાલુ ભૂતકાળ હોય તો was કે were પ્લસ being પ્લસ v3. આ આપણે એક્ટિવ માંથી પેસિવ માં ફેરવવા માટેની વાક્ય રચનાઓ જોઈ. એટલે કે કર્તાની માંથી કર્મણીમાં ફેરવવા માટેની વાક્ય રચના. હવે મિત્રો તમને બોર્ડની પરીક્ષામાં એક વાક્ય પૂછાતું નથી. ક્વેશ્ચન નંબર 50 અને 51 માં એક પેરેગ્રાફ પૂછાય છે અને એમાં તમને સૂચના આપવામાં આવતી નથી કે ટર્ન ઇન્ટુ પેસિવ, પણ એક પેરેગ્રાફ આપેલો હોય અને સ્ટાર્ટ ધીસ વે એ રીતે શરૂ કરેલું હોય તો પહેલા આપણે તમને હું 10 વાક્યો આપું છું, એને તમે પેસિવમાં ફેરવવાનો પ્રયત્ન કરજો. બધા કાળના આપણે એક વાક્ય લઈ લઈએ. Rajan writes a letter every day. હવે તમારી પાસે વાક્ય રચના છે જ પેસિવમાં ફેરવવા માટેની. પહેલા તો તમારે કર્તા, ક્રિયાપદ અને કર્મને ઓળખવાના છે. એક કર્તાને ઓળખ્યા પછી એટલે કે કર્મને ઓળખ્યા પછી આપણે એને કર્મના સ્થાને કર્તાના સ્થાને લાવવાનું છે અને કર્તાને કર્મના સ્થાને લઈ જવાનું છે. નંબર 2, Rima played chess yesterday. My brother can drive a car. You should not waste water. Mother has cooked rice. Children had played cricket. The teacher is
teaching grammar. Boys were drawing teachers. તો આ પાઠ અહીંયા તમને આપેલા છે સાદા વર્તમાન કાળનું છે. ક્રિયાપદ ઉપરથી તમને કાળનો ખ્યાલ આવશે. હવે તમારી પાસે વાક્ય રચના છે એક્ટિવ માંથી પેસિવ માં ફેરવવાની. ભૂતકાળનું ક્રિયાપદ છે, સાદો ભૂતકાળ છે. કેન અને શુડ સહાયકારક ક્રિયાપદ છે. હેઝ કુક્ડ છે, પૂર્ણ વર્તમાન કાળ છે. હેડ પ્લેડ છે, પૂર્ણ ભૂતકાળ છે. ઇઝ ટીચિંગ છે, ચાલુ વર્તમાન કાળ છે. અને વેર ડ્રોઈંગ છે, ચાલુ ભૂતકાળ છે. તમને જેટલા કાળની વાક્ય રચના આપી એક કાળના વાક્ય અહીંયા લખેલા છે. આ વાક્યોને તમે પેસિવમાં ફેરવવા માટેનો પ્રયત્ન તમારી નોટબુકમાં જરૂર કરજો. તમને જે રીતે પેરેગ્રાફ પૂછાય છે એ આ રીતે છે. ફોર એક્ઝામ્પલ એક પેરેગ્રાફ આપેલો હોય, મનોજ opened the door, he put the key on the table. આ રીતે તમને ચાર વાક્ય આપેલા છે પેરેગ્રાફમાં. સૂચના નહીં આપી હોય ટર્ન ઇન્ટુ પેસિવ, પણ આ રીતે તમને સૂચના આપી હશે સ્ટાર્ટ ધીસ વે. એક વાક્યની શરૂઆત તમે કરી દીધી હશે. The door was opened by. આ રીતે તમે ક્વેશ્ચન પેપરમાં સ્ટાર્ટ કરી દીધું હશે. વાક્ય તમે વાંચશો મનોજ ઓપન ધ ડોર. હવે તમને જે શરૂઆત કરી દીધી છે એમાં તમે જોઈ શકશો કે ધ ડોર છે એ કર્મ છે, કર્મ કર્તાના સ્થાને આવ્યું છે. ઓપન છે એ ભૂતકાળનું ક્રિયાપદ છે. ક્રિયાપદ ઉપરથી આપણે કાળને ઓળખવાનો છે. તો ઓપન સાદો ભૂતકાળ છે. સાદા ભૂતકાળનું પેસિવ કરવું હોય ત્યારે આપણે વોઝ કે વેર પ્લસ V3 લઈએ છીએ. ધ ડોર એકવચન છે એટલે વોઝ ઓપન્ડ બાય મનોજ. આ રીતે તમારો આખો પેરેગ્રાફ પછી તમારી રીતે કમ્પ્લીટ કરવાનો થાય બાય મનોજ. પછી તમે જવાબ લખી શકશો. આખો પેરેગ્રાફ એક જ કાળમાં હોય એવું પણ ન બને. પેરેગ્રાફમાં બધા કાળ મિક્સ પણ હોય, સહાયકારક ક્રિયાપદના વાક્યો પણ હોય. બીજું વાક્ય છે he put the key on the table. છેલ્લો શબ્દ છે એ આપણું કર્મ નથી, પણ તમને મેં અગાઉ કીધું હતું કે ક્રિયાપદ પછી તરત જ કર્મનું સ્થાન આપેલું હોય એટલે આપણું કર્મ છે the key. The key was put નો V3 put જ put on the table by him. આમ પણ લખી શકાય કે the key was put by him on the table, પણ શબ્દ સમૂહ હોય એને સાથે લઈ લેવો. સમય દર્શાવતો શબ્દ હોય તો આપણે છેલ્લે મૂકી શકીએ. તો અહીંયા તમે સાદા વર્તમાન કાળનું, સાદા ભૂતકાળનું, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળનું પેસિવ જોયું. આટલા વાક્યોને પેસિવમાં ફેરવવા માટેનો પ્રયત્ન કરજો.